હજુ ફ્લાવર્સ રહ્યા છે જે બીજા બોક્સમાં છે. ગાર્ડનિંગના એક્સપિરિયન્સને નેક્સ્ટ લેવલ ઉપર લઈ જઈ રહ્યા છે. હવે અમે કરી રહ્યા છે આ જે પાછળ ઝાડ દેખાય છે એને કટ કરી નાખવાના. આખું ના તમને બતાવો અત્યારે કેવું છે. આ જે ઝાડ છે ને તો મારું જે ઘર છે ક્લીન દેખાતું નથી, એટલે બધી જેટલી બી ડાળીઓ છે એ ડાળીઓને અમે કટ કરવાના છે. એટલે નેક્સ્ટ લેવલ પર એક્સપિરિયન્સ લઈ ગયા છે ગાર્ડનિંગ, ટ્રી કટિંગ. આ જે છે ખતરનાક ટૂલ છે. આ જે છે એ ઝાડની ડાળીઓ કાપવા માટે. એટલે એને આપણે લગાવીશું. ના હું દાઢી કાપીએ આપણે. આઈડિયા અહીંયા છે, અહીં દાઢી પર રાખવાનું અને કટ કરવાનું ચાલુ. આપણે થોડુંક એને હજુ મોટું કરીએ. જેટલું મોટું કરવું એટલું બી કરાય છે. ટેલિસ્કોપી કામ છે. આ જે છે ને આયરુઆ તે મોટી દાઢી કાપવા માટે છે. ને નાની દાઢી હોય ને તો નાની દાઢી આની અંદર ભેરવવાની અને દોરી અહીંથી એમ કહીને ખેંચવાની. હા, કાળામાં ભેરવવાની, અહીં ખેંચવાની. જો બતાવો આ એક પપ્પા બી ટ્રાય કરવા કે પપ્પા કે મને જોવા દે કેવું કપાય છે કે નહીં. આ જુઓ આ રીત છે પપ્પા. લાગે છે વજન? અને હવે ગાડી અહીંયા મૂકેલી છે, ડાળી પડે ઉપરથી, એટલે હવે ગાડી પાછળ હટાવી દઈએ છીએ. ચોપ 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 ચોપ. કોઈને ઝાડ કાપવાનું છે, કોન્ટ્રાક્ટ લઈ લઉં મેં. કેટલા ડોલર પર અવર? જે આપે તે કચ્છનો તો બિચારો શું માંગ્યો હવે. પપ્પા હા, આ લોકો જ આટલું મોંઘું માંગે છે તેવું તો કરીએ ને. પણ એવું નહીં, પછી કહેવાનું કાપું તો લાકડા મારા. લાકડાને આપણે પાછા સળગેશું ને ચા બનાવીશું. ચા બનાવીશું, પનીરનું બાર્બેક્યુ કરીશું, ત્યારે લાકડા જોઈશે ને. તો બહારથી આપણે પૈસા આપીને લાવીએ, એના કરતાં આ લાકડા જ ના બાળીએ. મમ્મી, હા, these are the peachy peaches. મેં ઇન્જેક્શન આપીશ. Injection. darte mis noches llenas de amor. અમે છે ને ખાતર બી લઈ આવ્યા છે. ખાતર બી નાખીશું. બે ટાઈપના ખાતર લઈ આવ્યા છે. એક છે ઓર્ગેનિક, આ ઓર્ગેનિક ખાતર છે, અને આ એનું પ્લાન્ટ ફૂડ છે, ડબલ ગ્રો થાય એના માટે.
બધું ભેગું કરી દીધું. હવે નહીથી તૈયાર થઈ રહી છે લગાવવા માટે. I am evil. Ay, amor, te quiero dar mis días. También અમે લોકોએ ગ્રાસના સીડ્સ નાખ્યા છે. લેવલ પર ગ્રાસ થઈ જાય ને બધા અહીંયા આખું ગ્રાસ કરી દેવાનું છે. ગ્રીન સ્ટાઇલિશ. હા એમ amor. Ay, amor, jamás seré tu dueña. Yo quiero que me elijas cada día por amor. Corazón, todo lo que he vivido fue para prepararme y reconocer tu amor. શું છે ને ત્યાં ફુદીનો આનો સ્મેલ બહુ જ સારી છે. તમે સ્મેલ કરો. આપણે શું લાયા કહી દે ચાલ આજે બધું. આમાં કોઈ ફુદીનો લાયા, 3 અજુ ફ્લાવર્સ લાયા છે જે બીજા બોક્સમાં છે. હમણાં આની સ્મેલ આખી બહુ સારી. તો સ્મેલ કરો. પછી અમે લાવ્યા છે લાવ્યા છે ભીંડા. ઓ માય ગોડ, ફુદીનો સ્મેલ તો જો. પછી અમે લાવ્યા છે મરચા. પછી અમે લાવ્યા છે રીંગણ. પછી અમે લાવ્યા છે સ્પેશિયલ એકદમ તીખા મરચા. એકદમ શોધીને લાવ્યા છે અમે 7 પાતાળમાંથી ખોદીને એકદમ તીખા મરચા. અહીંયા રોંગ કરું. ઠંડુ લાગ્યું તમને? હા ચટક્યું હાલો બસ તો ખતર લો શું રોપ્યું પપ્પા અહીંયા? વેગન રીંગણ. પપ્પાના ફેવરિટ. તમારા કે તમારા? અને સ્પેશિયલ વાળું મેથી થઈ ગઈ. મેથી તૈયાર. સ્પેશિયલ વાળો તું નાખી દે, જાતે જ નાખી દે. તો પહેલી વાર જોયું ખાડા થતા. ભાઈ મહેનત તો કરવી પડે ને. 10 વીઘા જમીન લેવાની નારેશ્વરમાં આવે તો શું કરવાના પછી? જુવાર બાજરી ઘઉં કરવા દીધો ને અમારે. એટલે આ બધી મહેનત વિડીયોમાં તું બતાવો. હસીશ ને તને ચક્કુ મારે છે કે? બધું યાદ રાખજે તું. બધું યાદ છે ખબર મને. નહીં પડતી. રીંગણ છે ને ભીંડા છે ને ટામેટા છે ને દૂધી છે ને ફુદીનો છે ને તુલસી છે ને Amor. Ay, amor, jamás seré tu dueña. Yo quiero que me elijas cada día